उपयोग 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 क्या है उपयोग उपयोग સદ ઉપયોગ ઉપયોગ બોલતા યુઝ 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 કરવાનો ઓકે યુઝ એવું નહીં બેટા સદ ઉપયોગ ઉપયોગ મીન્સ યુઝફુલ ઉપયોગ મીન્સ શું થાય सबનો मतलब સબ નહીં સદ સદનો मतलब વેરી વેરી યુઝફુલ oh very વેરી યુઝફુલ યસ સદ ગુજરાતીમાં પોપો પડ સદ જયંબેનું કે આવજો કહેવાય જયંબે જયંબે મીન્સ શું થાય ખબર પડી જયંબે મતલબ શું કહેવાય બાય બાય ના કહેવાય જયંબે એટલે આપણે કોઈ કંઈ ભગવાનનું નામ છે બેટા. ઘરની બહાર નીકળતા હોય ને એટલે આપણે જયંબે કહો મતલબ કે આપણે ભગવાનનું નામ લઈને નીકળીએ જયંબે કોઈ કહો માણસ તો જય અંબે કહીએ કોઈ જય શ્રી ભગવાનનું કૃષ્ણ નામ કહો લેવાય ગમે તો ભગવાનનું નામ લેવાય. જય શ્રી કૃષ્ણ કહો ગમે જય તે શ્રી કહેવાય કૃષ્ણ, જય શ્રી રામ એ બધું અંબાજી નહીં માતાનું નામ છે આવજો ના કહેવાય આપણા ઇન્ડિયાનું બાય કલ્ચર નહીં. કેવું છે બેટા અહીંના જેવું નહીં કે હેલો બાય હાય આપણે ગમે ત્યારે ભગવાનનું ગોડનું નામ લઈને એકબીજાને બોલાવીએ મતલબ કોઈ મળે તો એ બાને ભગવાનનું નામ લેવાય. પડી ખબર હા એ ટકા તને ખબર પડી એ ટકો તને ખબર પડી પડી ખબર શું ખબર પડી યા તારી યા चाइनीज बोलो चाइनीज यहाँ यहाँ સાકલ हिंदी हिंदी यहाँ